हेलो फ्रेंड्स, वेलकम टू एनवी साइंस एकेडमी। हूँ छु वैशाली जोशी। आशा है तमने अमारा आगळना वीडियो गम्या हशे अने अमारी चेनल ने प्लीज वधुमां वधु लाइक शेर अने सब्सक्राइब करो। धोरण 10ना लास्ट लेसन में तमने मैं विघटन प्रक्रिया में उष्मीय विघटन प्रक्रियाना उदाहरणों समझावेला। आजना लेसन में आपणे विद्युत विघटन प्रक्रिया समझवाना छे, जेनु आ उदाहरण छे। तो शुरू करी आपणे आजनो लेसन। प्रश्न छे, सल्फ्यूरिक एसिडनो विद्युत विभाजन। तमने आ प्रक्रिया आ रीते पण पूछाई शके कि सल्फ्यूरिक एसिड अथवा तो H2SO4 विघटन प्रक्रिया अथवा तो विभाजन प्रक्रिया अथवा तो विद्युत विभाजन उदाहरण आकृति साथ समझा, अथवा तो तमने एम पण पूछाई शके कि विद्युत विघटन प्रक्रिया उदाहरण आपी समझा। तो तेनु आपणे आज आ उदाहरण समझवाना छे। आपणे जेम जेम पॉइंट जोता जाइए तेम हूँ तमने आकृति समझावती जईश। तो केवी रीते आ प्रक्रिया करवानी छे, तो सौ प्रथम एक प्लास्टिकनो कप लेवानो अने एना तळिये छिद्रो करी तेमा रबरना बूच लगावाना छे। तो आपणे सौ प्रथम एक आ रीते कप लई लेवानो छे, बराबर। एना तळिये बे छिद्रो करी तेमा रबरना बूच लगावाना छे। तो आ रीते तमारे ऊपर आ रबरना बूच आम बतावाना छिद्रो करीने, अने एनी साथे कार्बनना विद्युत ध्रुवो दाखल करवाना छे। तो आनी ऊपर आपणे आ रीते कार्बनो विद्युत ध्रुव अथवा तो एने ग्रेफाइटना ध्रुवो पण कहेवाय। ग्रेफाइट एटले कार्बननो ज एक स्वरूप छे। आ રીતે કાર્બનના વિદ્યુત ધ્રુવો દાખલ કરી દેવાના, બરાબર। આ થઈ ગયું, આ પાત્રને આપણે આ રીતે કમ્પ્લીટ કરી દઈએ। આ વિદ્યુત ધ્રુવોને 6 વોલ્ટની બેટરી સાથે જોડવાના છે। તો અહીંયાથી આ રીતે અહીંયા આપણે એક સ્વિચ બતાવવાની અને આ રીતે छ वोल्टनी बैटरी साथे इने जोड़ी देवाना छे ध्रुवो ने। विद्युत ध्रुवो पानी में डूबे ते रीते कप में पानी नाखो। तो आपणे अहीं सुधी आ रीते तमे पानी बतावी शको। हवे आ पानी आपणे एटलू नथी राखवानुं, एनी अंदर थोड़ा प्रमाण में मंद H2SO4 अथवा तो H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ પણ કેવું લેવાનું છે તમારે, મંદ એટલે કે ડાઇલ્યુટ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના છે આ પાણીમાં। મંદ H2SO4ના થોડા ટીપા નાખો। તો આપણે આ H2SO4વાળું પાણી અંદર મૂકી દીધું, ભરી દીધું। હવે બે કસનળીને વિદ્યુત ધ્રુવો પર ઊંધી ગોઠવો જેથી કસનળીમાં કપમાં ભરેલું પાણી દાખલ થાય। એટલે કસનળી એવી રીતે ગોઠવવાની કે જેથી કસનળીમાં પાણી દાખલ થવું જોઈએ એ લેવલ પર આપણે કસનળી મૂકવાની। તો આ રીતે તમારે કસનળીને ઊંધી બતાવવાની છે, બરાબર। આપણે આ સાધન તૈયાર કરી દીધું, આ ઉપકરણને થોડી વાર માટે રહેવા દો, બરાબર। હવે આપણે આના નોટ લખી દઈએ। આ છે કાચનું પાત્ર, તો આપણે નથી જોયું, પ્લાસ્ટિકનો કપ છે તો અહીંયા લખી દેવાનું પ્લાસ્ટિકનો કપ। આ છે બેટરી, આ છે સ્વિચ, સ્વિચ ઓન કરો એટલે વિદ્યુત પ્રવાહ પસાર થશે। આ છે પાણી, પણ કેવું પાણી છે, મંદ H2SO4 વાળું પાણી। પછી આ શું છે, કસનળી, અને બાકી શું રહ્યું, આ છે રબરના બૂચ, પછી બીજું આવશે આ, તો એ શું છે, ગ્રેફાઇટના સળિયા અથવા તો ગ્રેફાઇટના ધ્રુવો અથવા તો કાર્બનના ધ્રુવો એવું પણ તમે લખી શકો। તો આ આકૃતિ થઈ ગઈ। હવે ઉપકરણને થોડીક વાર રહેવા દો, તો પછી તમને શું અવલોકન મળશે, થોડી વાર પછી બંને વિદ્યુત ધ્રુવો પર તમને પરપોટા જોવા મળે। તો આ રીતે આપણે અહીંયા
પરપોટા બતાવવાના છે. તે પરપોટા એટલે શું નિર્દેશ કરે છે કે કોઈક વાયુ આ પ્રક્રિયાને અંતે ઉદ્ભવેલો છે. તો કયા વાયુ ઉદ્ભવેલો છે? તો પરપોટા કેમ ઉદ્ભવે છે? કેમ કે પાણી કસનળીની અંદર જે પાણી દાખલ થયું છે તે કસનળી આ વિદ્યુત પ્રવાહ પસાર થતાં શું થશે? પાણીનું વિદ્યુત વિભાજન કરે અને હાઇડ્રોજન અને ઓક્સિજન એ બે વાયુ ઉત્પન્ન કરશે. અહીંયા તમને મેં આ પ્રક્રિયા સમજાવેલી છે. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમને પરીક્ષામાં યાદ રહે, સમજમાં આવે અને જો લખવી હોય તો તમે એને લખી શકો છો. કારણ કે તમારી સમજૂતી માટે મેં આ પ્રક્રિયા આપેલી છે કે વિદ્યુત વિભાજન કેવી રીતે થાય. એક તો પહેલાં તો આપણે આ પાણીમાં પાણી અને H2SO4 બંને લીધેલા છે, એટલે જેવું આપણે આ સ્વિચ ઓન કરીને વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો પાણી અને H2SO4 બંનેનું વિદ્યુત વિભાજન થશે. તો H2SO4નું વિભાજન થઈને શું છૂટું પડે? કોઈ પણ સંયોજન હોય તેનું વિભાજન થાય તો એમાંથી એનો જે ધન આયન છે અને ઋણ આયન છે તે છૂટા પડે. બરાબર, બહુ સિમ્પલ રિએક્શન છે. H2SO4નું વિભાજન થાય તો H2SO4માં ધન આયન છે H+ અને ઋણ આયન છે SO4-2. તો એટલે H2SO4નું વિભાજન થાય તો H+ SO4-2 છૂટા પડે. હવે H+ કેટલા છૂટા પડશે? બે, કેમ કે અહીંયા હાઇડ્રોજનના બે પરમાણુઓ છે એટલે 2 મોલ ઓફ H+ છૂટા પડે. અને પાણીનું વિભાજન થાય તો શું પડશે? તો એમાંથી H+ છૂટો પડે અને અહીંયાથી OH- છૂટો પડશે. એક વસ્તુ હંમેશા યાદ રાખવાની કે તમે જે આયનો છૂટા પાડીને બતાવો તે હંમેશા એક્વિયસ ફોર્મમાં જ લખવાના હોય છે. અહીંયા આપણે L લખશું. બરાબર, તો આ બે પ્રક્રિયા તો થઈ વિભાજનની, કે પાણીનું અને H2SO4નું વિભાજન થઈને કયા કયા આયનો છૂટા પડે તે આ પ્રક્રિયામાં સમજાવેલું છે. અને હવે આ જે પ્રશ્ન છે, આ જે ટોપિક છે તેનો મેઇન પાર્ટ, કે આ વિદ્યુત વિભાજન આ જે બે ધ્રુવો પર થાય તે ધ્રુવોમાં એક ધ્રુવ એનોડ હોય છે અને બીજો ધ્રુવ કેથોડ હોય છે. આ બાજુ જે છે તે કેથોડ ધ્રુવ છે અને કેથોડ ઉપર H2 વાયુ ઉદ્ભવશે. અહીંયા તે આપણે અહીંયા આગળ સમજશું. H2 વાયુ આ છે કેથોડ, અને કેથોડ ઋણ ધ્રુવ અને એનોડ પર O2 વાયુ ઉદ્ભવે. આ જે પરપોટા છે તે O2 વાયુના છે. O2 વાયુ એનોડ અને એનોડ પર પ્લસ લખવાનું. બરાબર, તો એનોડ પર આ રીતે પ્રક્રિયા થશે અને O2 વાયુ ઉત્પન્ન થાય, અને કેથોડ પર આ રીતે પ્રક્રિયા થઈને H2 વાયુ પ્રાપ્ત થાય. આપણે જે આ પ્રક્રિયાઓ સમજી રહ્યા છે અત્યારે, પ્રક્રિયાના પ્રકારો સમજ્યા છે, તેમાં તમને લાસ્ટ પ્રકાર છે તે ઓક્સિડેશન રિએક્શન રિડક્શનનો છે. તો અહીંયા જે આ જે પ્રક્રિયા થાય છે તે ઓક્સિડેશન રિડક્શન જ છે. જો આ એનોડ પર જે પ્રક્રિયા થાય છે તે ઓક્સિડેશન પ્રક્રિયા છે. બરાબર, કેમ કે ઓક્સિડેશન પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન મુક્ત થાય એના પરથી ખબર પડે કે આ પ્રક્રિયા ઓક્સિડેશન છે. જ્યારે આ પ્રક્રિયા છે તે કઈ છે? રિડક્શન છે. આ તમારી જાણકારી માટે હું કહું છું, આગળ જ્યારે આવશે ત્યારે ફરીથી સમજશું. અહીંયા ઇલેક્ટ્રોન વપરાય છે એટલે કેથોડ પર જે પ્રક્રિયા થાય તે રિડક્શનની પ્રક્રિયા થાય. બરાબર, તો આ થઈ મેં તમને પ્રક્રિયાની સમજૂતી આપી કે આમાં દ્રાવણમાં આ આપણે પાત્રમાં આ રીતના ગોઠવણી કરીએ તો કેવી રીતે પ્રક્રિયા થશે. આ રીતે પ્રક્રિયા થાય. હવે આપણે આ જે પ્રેક્ટિકલ કર્યો તેનું હવે તારણ લઈએ છીએ કે શું હવે આ અવલોકન જોઈ લીધું કે બંને ધ્રુવો પર પરપોટા ઉત્પન્ન થાય છે અને પાણીનું વિભાજન થઈને H2નો O2 વાયુ ઉદ્ભવે. તો હવે તારણ તમારે સમજવાનું છે કે આના પરથી શું તારણ નીકળે. તો ઇલેક્ટ્રોલિસિસ એટલે કે વિદ્યુત વિભાજનને અંતે H2ના બે પરમાણુ અને O2ના એક મોલ અથવા તો એક પરમાણુ છૂટો પડે છે. એટલે કે H2નું કદ O2 કરતાં કેવું હશે? બમણું. આ તમારો પ્રશ્ન છે. ઓબ્જેક્ટિવ તરીકે તમે એને લઈ શકો. તમને જે ટેક્સ્ટબુકમાં એક્ટિવિટી આપી છે તેમાં પૂછ્યું છે કે આ રીતે પ્રક્રિયા કરો તો તમને શું ઓબ્ઝર્વેશન મળશે કે શું અવલોકન મળશે કે કઈ કસનળી પર વાયુ કયા વાયુઓ ઉદ્ભવશે અને વાયુઓનું કદ કેવું હશે. તો તેનો આપણે આ પ્રમાણે આન્સર આવશે કે પ્રક્રિયાના અંતે H2ના બે પરમાણુ અને O2નો એક મોલ પરમાણુ છૂટો પડે એટલે H2નું કદ O2 કરતાં બમણું હશે. તમને એવું પૂછ્યું છે કે કયા વાયુનું કદ બમણું હશે, તો આનો આન્સર છે H2 વાયુનું કદ બમણું છે. કોણ
ના કરતા ઓટું કરતા તેનું કારણ શું છે કેમ કે એસ્ટ્રોના બે મોલ છૂટા પડે છે અને ઓટુનો એક મોલ છૂટો પડે છે એટલે એસ્ટ્રોનું કદ ઓટું કરતા બમણું છે આનો ક્વેશ્ચન તમને આ પ્રક્રિયાઓ પતે પછી જે એક સાઇડ પર કોષ્ટક છે તેમાં પણ સાઇડ ક્વેશ્ચન માર્ક ક્વેશ્ચન છે તો એનો આ તમને મેં આન્સર કહી દીધો હવે બીજો એક તમને પૂછેલો છે કે વાયુઓની પરખ કેવી રીતે કરવી એટલે તમને પૂછ્યું છે કે કેવી રીતે કઈ કસનળી પર કયો વાયુ છૂટો પડે તો તેનો આ આન્સર છે બરાબર વાયુઓની પરખ તો કેવી રીતે તમને ખબર પડશે કે અહીંયા જ H2 વાયુ ઉદ્ભવેલો છે અને અહીંયા જ O2 વાયુ છે તો એના માટે શું કરવાનું તમારે કસનળીની નજીક સળગતી મીણબત્તીને મૂકવાની અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખો મિત્રો આ પ્રક્રિયા તમારે પોતે જાતે કરવાની નથી શિક્ષકના માર્ગદર્શન હેઠળ જ કરવાની છે કેમ કે આમાં આ પ્રક્રિયા થોડીક વિસ્ફોટક પ્રકારની છે એટલે તમને હાનિ થઈ શકે છે ઈજા થઈ શકે છે એટલે પૂરેપૂરું શિક્ષકના માર્ગદર્શન હેઠળ જ આ પ્રયોગ કરવો તો વાયુઓની પરખ માટે શું કરવાનું છે તમારે વારાફરતી બંને કસનળીના મુખ પર તમારે સળગતી મીણબત્તી તમે મૂકો તો જે કસનળી પર તમને ધડાકા સાથે વાયુ સળગતો દેખાય એટલે તમે સળગતી મીણબત્તી મૂકો ને એકદમ બ્લાસ્ટ થઈને વાયુ સળગે તો એ વાયુ કયો હશે H2 કેમ કે H2 વાયુનો સ્વભાવ કેવો છે વિસ્ફોટક છે એટલા માટે ધડાકા સાથે સળગશે અને જે કસનળી પર તમને એક ખાલી પ્રજ્વલિત જ્યોતથી જ વાયુ સળગતો દેખાય પ્રજ્વલિત જ્યોતથી વાયુ સળગે તો તે કયો વાયુ હશે O2 વાયુ તો આ રીતે તમે વાયુઓની પરખ કરશો એટલે તમને ખબર પડશે કે આ H2 વાયુ કેથોડ પર ઉત્પન્ન થયો અને O2 વાયુ એનોડ પર ઉત્પન્ન થયો તો એ રીતના એનું આ તારણ નીકળે કે કેથોડ પર H2 અને એનોડ પર O2 વાયુ બરાબર તો આ પ્રક્રિયા શું છે વિદ્યુત વિભાજન પ્રક્રિયા છે અને આમાં જે આપણને પ્રક્રિયાના અંતે જે પ્રોડક્ટ મળે છે તે વિદ્યુતને લીધે વિઘટન થઈને મળે છે એટલે આ વિદ્યુત વિઘટન પ્રક્રિયાનું ઉદાહરણ પણ કહેવાય આશા છે તમને આ પ્રશ્નનો જવાબ સમજમાં આવ્યો છે જો ન ખ્યાલ આવે તો તમે આને રિવાઇઝ કરીને ફરીથી પણ સમજી શકો છો કેમ કે અમારા વ્યૂઝ બિલકુલ ફ્રી છે હવે આપણે આગળના મુદ્દા પર જઈએ અને પછીનો નેક્સ્ટ પોઈન્ટ તમને પ્રકાશ વિઘટનના ઉદાહરણો છે તો હવે આપણે સમજીએ પ્રકાશ વિઘટન મિત્રો હવે આપણે લેસનમાં આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન છે પ્રકાશ વિઘટન પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો તો પ્રકાશ વિઘટન એટલે એના નામ પરથી જ કે જે વિઘટન પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ હાજર હોય તે પ્રક્રિયા કેવી કહેવાશે પ્રકાશ વિઘટન પ્રક્રિયા કહેવાય જે વિઘટન પ્રક્રિયામાં સૂર્યપ્રકાશની હાજરી હોય તે પ્રકાશ વિઘટન કહેવાય એનું ઉદાહરણ આપીને સમજાવવાનું છે તો આપણે શું કરવાનું છે એક ચીનાઈ માટીની ડીશ હોય તેની અંદર તમારે સિલ્વર બ્રોમાઇડ અથવા તો સિલ્વર ક્લોરાઇડ આમાંથી કોઈ પણ તમે પદાર્થ લઈ શકો એમાં લેવાનો છે આ રીતે એને મૂકી દેવાની અને એવી જગ્યા પર મૂકવાની કે જ્યાંથી સૂર્યપ્રકાશ આવતો હોય બરાબર સૂર્યના કિરણો આવતા હોય એવી જગ્યાએથી આપણે મૂકવાનું છે આ ચીનાઈ માટીની ડીશમાં પદાર્થને તો એક ચીનાઈ માટીની ડીશમાં આશરે 2 ગ્રામ જેટલો સિલ્વર ક્લોરાઇડ લેવ તો સિલ્વર ક્લોરાઇડ એટલે શું કે AgCl બરાબર આ ઘન પદાર્થ છે એટલે નીચે લખવાનું S આ પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે તો અહીંયા ઉપર એરો પર આવશે સૂર્યપ્રકાશ બરાબર જો તમે આવી રીતના એને લઈને સૂર્ય આ બારી દર્શાવી છે અને એમાંથી સૂર્યપ્રકાશ આવે છે તો એ રીતે તમે જો આને થોડીક વખત મૂકી રાખો સૂર્યપ્રકાશની હાજરીમાં તો શું થશે કે સિલ્વર ક્લોરાઇડ છે AgCl એટલે કે સિલ્વર ક્લોરાઇડનું પ્રકાશીય વિઘટન થાય અને તેમાંથી એક તો પહેલું સિલ્વર છૂટું પડે સિલ્વર ઘન છે એટલે S આવશે અને બીજો એમાંથી ક્લોરિન વાયુ છૂટો પડે બરાબર આ સિલ્વર એટલે કે ચાંદી અને આ ક્લોરિન વાયુ છે ક્લોરિન વાયુ છૂટો પડે
अवलोकन शुं आवशे AGCL नो जे सफेद रंग छे ते राखोड़ी रंग में फेरवाय बराबर AGCL आना पर तमने ऑब्जेक्टिव पण तमे काढी शको के AGCL केवा रंगनो पदार्थ छे सफेद अने एनो विघटन थाय प्रकाश छे विघटन तो ए केवा रंग में कन्वर्ट थाय छे तो के राखोड़ी तो ए राखोड़ी रंग कोनो छे सिल्वरनो अने जे क्लोरीन वायु उद्भवे छे तो क्लोरीन केवो वायु छे रंगविहीन एटले ए तमने एनो ए रंगविहीन छे एटले तमने देखाशे नहीं बराबर तो AGCL नो प्रकाश ने कारण विघटन થઈને AG અને CL2 છૂટા પડે છે એટલે કે સિલ્વર અને ક્લોરિન છૂટા પડે છે બરાબર આવી સેમ પ્રક્રિયા સિલ્વર બ્રોમાઇડ પણ આપે છે સિલ્વર બ્રોમાઇડ બરાબર તો એ પ્રક્રિયા આપણે જોઈ લઈએ એનું ઇક્વેશન શું થશે સિલ્વર બ્રોમાઇડ એટલે કે AG Br એ પણ આવી રીતે ઘન પદાર્થ જ છે AgCl ની જેમ સિલ્વર બ્રોમાઇડ મોટે ભાગે મિત્રો જે ક્લો હેલોજિનેટેડ સંયોજનો હોય હેલોજન એટલે ક્લોરિન બ્રોમિન ફ્લોરિન આયોડિન બરાબર જે હેલોજિનેટેડ સંયોજનો હોય છે એ લોકો મોટા ભાગની એ લોકોની પ્રક્રિયા એક સરખી જ હોય છે બરાબર તો AgBr પણ સિલ્વર ક્લોરાઇડની જેમ સેમ આ રિએક્શન આપે છે સૂર્યપ્રકાશની હાજરીમાં AgBr ને આ રીતે આપણે ડિશમાં મૂકીએ અને થોડીક વાર રવા દઈએ તો સિલ્વર બ્રોમાઇડનું પ્રકાશીય વિઘટન થાય અને એમાંથી પણ મેઇન તો AG છૂટું પડશે એટલે કે સિલ્વર છૂટું પડે અને આમાં કયો વાયુ ઉદ્ભવે AgBr છે સિલ્વર બ્રોમાઇડ છે એટલે આમાં બ્રોમિન વાયુ ઉત્પન્ન થાય Br2G બરાબર બ્રોમિન વાયુ આ રીતે અને આપણે આ ઇક્વેશન બેલેન્સ કરી દેવાનું અહીંયા જો Cl2 ક્લોરિનના બે પરમાણુ છે ને અહીંયા એક જ છે એટલે અહીંયા આપણે આગળ બે સહગુણક તરીકે મૂકી દઈએ તો અહીંયા બે મૂકીએ તો સિલ્વર બે થઈ ગયા એટલે આની આગળ આપણે બે મૂકી દેવા પડે તો ઇક્વેશન બેલેન્સ સેમ આ જ રિએક્શનમાં અહીંયા બ્રોમિનના બે પરમાણુ છે ને અહીંયા બ્રોમિનનો એક જ છે એટલે આગળ અહીંયા બે સહગુણક મૂકવાનો અને એજી બે થયા અહીંયા એટલે અહીંયા પણ એજીની આગળ બે મૂકવાના બરાબર તો આ રીતે આપણું ઇક્વેશન બેલેન્સ ઇક્વેશન બેલેન્સ કરવાનું ભૂલવાનું નહીં જ્યારે પણ તમે પ્રક્રિયામાં ઇક્વેશન લખતા હો તો ભૂલવું નહીં બેલેન્સ કરવાનું તો આ તમને એક બીજું મેં નોટ આપી છે કે આ બંને પ્રક્રિયામાં અનુક્રમે ઉદ્ભવતો ક્લોરિન વાયુ એટલે કે આમાં જે ક્લોરિન વાયુ ઉદ્ભવે છે તે કેવા રંગનો વાયુ છે રંગવિહીન જ્યારે જે બ્રોમિન વાયુ ઉદ્ભવે છે તે કેવા રંગનો વાયુ છે બદામી આ તમારી જાણકારી માહિતી માટે છે અને અગત્યનું છે ઓબ્જેક્ટિવ માટે અગત્યનો આ મુદ્દો છે બરાબર તો આ થયું પ્રકાશ વિઘટન અને આની સાથે વિઘટન પ્રક્રિયા આખી પૂર્ણ આપણે કરી છે બરાબર એના ત્રણ પ્રકારો જોયા ઉષ્મીય વિઘટન બીજું વિદ્યુત વિઘટન અને ત્રીજું પ્રકાશ વિઘટન હવે આપણે આગળ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ એના પછીનો પ્રશ્ન છે એક કસનળીમાં આશરે 2 ગ્રામ બેરિયમ હાઇડ્રોક્સાઇડ લેવાનું છે તો બેરિયમ હાઇડ્રોક્સાઇડ એટલે BaOH ટ્વાઇસ એનું દ્રાવણ લેવાનું છે આપણે એટલે અહીંયા આપણે લખી દઈશું 1 ક્યુબ અને નીચે લખી દઈએ બેરિયમ હાઇડ્રોક્સાઇડ બરાબર અને તેની અંદર આપણે 1 ગ્રામ એમોનિયમ ક્લોરાઇડ ઉમેરવાનો છે હવે એમોનિયમ ક્લોરાઇડ ઉમેરવાનો એટલે તમે એનું ઘન પણ 1 ગ્રામ એમોનિયમ ક્લોરાઇડ એના પાવડર લઈને પણ તમે એડ કરીને બરાબર હલાવી શકો અથવા તો એમોનિયમ ક્લોરાઇડનું દ્રાવણ બનાવીને પણ તમે હલાવી શકો પણ આપણામાં દ્રાવણ નથી બનાવવાનું એમોનિયમ ક્લોરાઇડને ડાયરેક્ટ ઉમેરવાનો છે એમોનિયમ ક્લોરાઇડને આપણે ઉમેરી દેવાનો અને દ્રાવણમાં અને ઉમેરો અને તમારે કસનળીથી બરાબર હલાવવાનું તમે જેવો એમોનિયમ ક્લોરાઇડ એડ કરશો તો તમને કસનળીના નીચે તમને થોડુંક કસનળી તમને ઠંડી અનુભવાશે બરાબર આ પ્રક્રિયામાં આવું ઓબ્ઝર્વેશન મળે તે કસનળી જે ઠંડી અનુભવાય થોડીક ઠંડી અનુભવાય જેવો તમે બેરિયમ હાઇડ્રોક્સાઇડમાં એમોનિયમ ક્લોરાઇડ પાવડર નાખો અને એને કચના સળિયા વડે બરાબર મિક્સ કરી દો તો કસનળી થોડીક તમને ઠંડી લાગશે તો એ જે ઠંડી લાગે છે તે શું દર્શાવે છે કે પ્રક્રિયા મિશ્રણનું તાપમાન નીચું જાય છે એટલે કે આ પ્રક્રિયાનો પ્રકાર તમને પૂછેલો છે કે આ પ્રક્રિયાનું તારણ આપીને પ્રક્રિયાનો પ્રકાર જણાવો તો તારણ એ છે કે કસનળી તમને થોડીક ઠંડી અનુભવાય અને મિશ્રણનું તાપમાન નીચું જાય તો એને લીધે પ્રક્રિયાનો પ્રકાર કયો થશે ઉષ્મા શોષક બરાબર તો જે પ્રક્રિયામાં પ્રક્રિયાનું તાપમાન નીચું જતું હોય એટલે કે ઉષ્મા શોષાઈ જતી હોય એટલે એને લીધે તમને કસનળી ઠંડી અનુભવાય છે તો આ પ્રક્રિયા કેવી છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે બરાબર હવે આપણે આ પ્રક્રિયા સમીકરણ સમજાવવાનું છે તો એ આપણે હવે સમજી લઈએ આપણે આ રીતે NH4Cl આમાં એડ કરીએ તો તમને શું નિપજ મળશે બેરિયમ ને ક્લોરિન એ બે એટેચ થઈને BaOH
Cl2 બનાવી દે બરાબર પ્લસ એમોનિયા વાયુ છૂટો પડે અને પ્લસ આમાં બાકી રહેશે H2O બરાબર બેરિયમ ક્લોરાઇડના તમને સફેદ અવક્ષેપ મળશે આમાં અને એ પાણીમાં અદ્રાવ્ય છે એટલે અવક્ષેપ સ્વરૂપે મળે અને એમોનિયા વાયુ છૂટો પડે અને બીજું છૂટું પડે છે પાણી તો આપણે આ પ્રક્રિયા સમજાવી દીધી અને પ્રક્રિયાનું તારણ મેં કીધું તેમ આ રીતે આ બંનેને એડ કરો અને કાચના સળિયાથી હલાવો તો તમને કસરાટી ઠંડી અનુભવાય એટલે આ પ્રક્રિયાનો પ્રકાર કેવો છે ઉષ્મા શોષક આપણે પ્રક્રિયા પણ લખી દીધી છે હવે આપણે પ્રક્રિયાને બેલેન્સ કરવાનું છે બરાબર તો આપણે ક્લોરિન ટેસ્ટ સ્ટાર્ટ કરીએ જો આ બાજુ ક્લોરિન 2 છે અને અહીંયા ક્લોરિન 1 જ છે તો પહેલાં ક્લોરિનને આપણે બેલેન્સ કરીએ અહીંયા 2 છે તો અને 2 કરવા માટે શું કરવું પડે આ જે એમોનિયમ ક્લોરાઇડ છે તેની આગળ સહગુણક 2 મૂકી દેવાનો હવે તમે અહીંયા 2 મૂક્યો તો નાઇટ્રોજન 2 થઈ ગયા એટલે આની આગળ પણ તમારે 2 મૂકવું પડે તો નાઇટ્રોજન બેલેન્સ થઈ ગયા હવે જો બીએ 1 છે આ બાજુ બીએ 1 છે બેલેન્સ છે અને બાકી રહ્યા હાઇડ્રોજનનો ઓક્સિજન તો તે હવે આપણે ગણી લઈએ પહેલાં ઓક્સિજન ગણી લઈએ જો અહીંયા OH ટ્વાઇસ છે એટલે ઓ કેટલા થશે 2 અહીંયા 2 છે હવે આ બાજુ ઓક્સિજન કેટલા છે તે ગણી લેવાના આ બાજુ ઓક્સિજન અહીંયા 1 જ છે તો એને આપણે બેલેન્સ કરવા પડશે તો અહીં આગળ આપણે શું લખી દેવાનું 2 હવે હાઇડ્રોજન કાઉન્ટ કરી લઈએ તો હાઇડ્રોજન અહીંયા 2 છે અને અહીંયા 4 × 2 = 8 છે એટલે ટોટલ 10 હાઇડ્રોજન છે તો અહીંયા આપણે ગણવાના અહીંયા હાઇડ્રોજન કેટલા છે અહીંયા 3 અને અહીંયા 2 એટલે આ બેનો ગુણાકાર થાય 3 × 2 = 6 અને અહીંયા 2 × 2 = 4 તો 6 × 4 = 10 હાઇડ્રોજન બેલેન્સ તો હવે આ ઇક્વેશન આ રાસાયણિક પ્રક્રિયા સંપૂર્ણપણે કેવી છે સંતુલિત તો આ પ્રશ્ન આશા છે કે તમને સમજમાં આવ્યો હશે અને તમને બીજો એવી રીતે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે કે ઉષ્મા શોષક પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો ઉષ્મા શોષક પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો તો તમારે એમાં પણ આ જ આન્સર લખવાનો છે ઓકે તો આ એક ક્વેશ્ચન થઈ ગયો હવે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો એમાં તમને આપેલું છે કે પદાર્થ એક્સનું દ્રાવણ દિવાલ ઢોળવા વપરાય છે બરાબર તો આપણે વિઘટન પ્રક્રિયામાં આગળ આપણે રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો જોયા તેમાં આપણે જોઈ ગયા કે કયો પદાર્થનું દ્રાવણ દિવાલ ઢોળવા વપરાય તો તમને ખ્યાલ છે કે જે કોળી ચૂનો છે વિઘટન પ્રક્રિયાની પણ એની આગળની જે આપણે પ્રક્રિયાઓ જોઈ તેમાં આપણે એક ઉદાહરણ શીખેલું કે કેલ્શિયમ ઓક્સાઇડની આપણે પાણી સાથે પ્રક્રિયા કરીએ તો તેનું રૂપાંતર શેમાં થઈ જાય કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે તે શું છે ફોડેલો ચૂનો અને એ દિવાલ ઢોળવા વપરાય છે તો કોનું દ્રાવણ દિવાલ ઢોળવા વપરાય આ ખાસ સમજો અહીંયા એક્સ એટલે આપણે શું લખવાનું છે એક્સ એટલે થશે કેલ્શિયમ ઓક્સાઇડનું દ્રાવણ દિવાલ ઢોળવા વપરાય છે એક્સ ફોર શું છે કેલ્શિયમ ઓક્સાઇડ એનું દ્રાવણ તો કેલ્શિયમ ઓક્સાઇડનું દ્રાવણ એટલે શું એક્સનું દ્રાવણ એટલે કે CaO પ્લસ H2O એટલે અનુ દ્રાવણ એવું આપણે એનું અર્થઘટન કરી શકીએ બરાબર તો કેલ્શિયમ ઓક્સાઇડનું દ્રાવણ શું કહેવાશે CaOH ટ્વાઇસ કોનું દ્રાવણ દિવાલ ઢોળવા વપરાય છે એટલે કેલ્શિયમ ઓક્સાઇડનું દ્રાવણ કહેવાય કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કોનું દ્રાવણ છે તો તમારે આન્સર લખવાનો છે કેલ્શિયમ ઓક્સાઇડ જો તમે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લખશો તો તમારો આન્સર ખોટો પડશે બરાબર એટલે આ વસ્તુ ખાસ સમજો કેલ્શિયમ ઓક્સાઇડનું દ્રાવણ એટલે કે એક્સનું દ્રાવણ તે દિવાલ ઢોળવા વપરાય છે તેનું નામ અને સૂત્ર આપો તેનું નામ એટલે આપણે એક્સનું નામ પહેલાં લખવાનું છે તો એક્સનું નામ છે કેલ્શિયમ ઓક્સાઇડ એનું સૂત્ર છે CaO આ દ્રાવણ એક્સની પાણી સાથે પ્રક્રિયા લખો તો હવે અહીં આપણે પાણી સાથે પ્રક્રિયા લખવાની છે CaO પ્લસ H2O આની સાથે તમે પ્રક્રિયા કરો એટલે શું મળે તમને CaOH ટ્વાઇસ બરાબર તો આ જે મળ્યું દ્રાવણ અને પાણી તમે એડ કર્યું એટલે આ એક્વિયસ થઈ જશે અને આને શું કહેવાય ફોડેલો ચૂનો બરાબર અને આ છે કડી ચૂનો તો કડી ચૂનાનું દ્રાવણ શું છે ફોડેલો ચૂનો તે દિવાલ ઢોળવા વપરાય તો કોનું દ્રાવણ તો આવશે કડી ચૂનો એટલે એક્સ ફોર CaO બરાબર આ સાથે આજે આપણા આજનો લેસન કમ્પ્લીટ કરીએ છીએ નેક્સ્ટ લેસનમાં
આના પછીની જે પ્રક્રિયા છે વિસ્થાપન અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા આપણે શીખવાના છે અને નેક્સ્ટ લેસનમાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.